કોરોના વાયરસ કે કોરોનાની રસી હૃદય રોગના હુમલા માટે જવાબદાર નથી ગુજરાતના નામાંકિત કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટરનું મંતવ્ય આવી ભ્રમણાથી દૂર રહેવા અને ગભરાવવાની જરૂર નહીં હોવાની આપી સલાહ હૃદયની વાત દિલથી કરીએ ઝુંબેશ અંતર્ગત ગુજરાતના નામાંકિત ડોક્ટરનો એક સૂર નાની ઉંમરના 15-20 વર્ષના બાળકોના કિસ્સામાં આવતા એટેક એ સામાન્ય રીતે કાર્ડિયાઇક એરેસ્ટને કિસ્સાઓ કાર્ડિયાઇક એરેસ્ટથી બચવા સ્ક્રીનિંગ સાત્વિક ખોરાક અપનાવવા સાથે જીવનશૈલીમાં પરિવર્તન લાવવાનું સૂચન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વેરાવળમાં વિમ્સ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું કર્યું ઉદઘાટન કહ્યું મોટા શહેરોમાં થતી અદ્યતન સારવાર હવે વેરાવળના આંગણે મળી રહેશે સોમનાથ ખાતે રામના મંત્ર લેખન યજ્ઞમાં મુખ્યમંત્રી થયા સહભાગી વડોદરા જિલ્લામાં પાદરાના 6 અને શિનોર 1 ધાર્મિક સ્થળોનો 1.5 કરોડના ખર્ચે કરાશે વિકાસ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર દુર્ગેશ્વર મંદિર સહિત ગ્રામ્ય કક્ષાના 7 દેવસ્થાનોના વિકાસ કાર્યોને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અપાઈ સૈદ્ધાંતિક મંજૂરી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના આગામી 5 વર્ષ માટે લંબાવાઈ છત્તીસગઢના દુર્ગમાં ચૂંટણી સભામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાહેરાત કહ્યું ગરીબોનું કલ્યાણ એ સરકારની પ્રાથમિકતા તો વિપક્ષ પર જાતિવાદ ઉશ્કેરણીનો મુખ્ય આરોપ પાંચ રાજ્યોમાં ચૂંટણી પ્રચાર તેજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મધ્યપ્રદેશમાં જનરેલી તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જગદલપુરમાં જનજાતિના વિકાસ માટે દર્શાવી પ્રતિબદ્ધતા નેપાળમાં આવેલા 6.4ની તીવ્રતાના ભૂકંપના કારણે મૃત્યુઆંક વધીને થયો 154 અનેક ઇમારતો ધ્વસ્ત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યક્ત કર્યું દુઃખ નેપાળને શક્ય તમામ મદદ કરવાની આપી ખાતરી રાજકોટના ગોંડલ તાલુકાનું પાટીદળ ગામ બન્યું દીકરી ગામ ઘરે ઘરે દીકરીના નામની લગાવાઈ તકતી ગામમાં સમરસ બાલિકા પંચાયતની કરાઈ રચના તો દીકરીઓના નામે સુકન્યા સમૃદ્ધિ ખાતા ખોલી મહિલા સશક્તિકરણ પર અપાઈ રહ્યો છે ભાર આજે પુષ્ય નક્ષત્રને કારણે રાજ્યમાં સોની બજારોમાં દિવાળી પહેલા જ ધનતેરસ દિવાળી જેવો માહોલ જ્વેલરીની દુકાનોમાં સોનાની ખરીદી કરવા લોકોની ભારે ભીડ આઈસીસી વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાએ ઇંગ્લેન્ડને આપ્યો 287 રનનો લક્ષ્યાંક ઇંગ્લેન્ડનો સ્કોર 2 વિકેટના નુકસાને 20 રનને પાર સાર્કે પહેલા જ બોલમાં બેરસ્ટોનને પેવેલિયન પાછો મોકલ્યો ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાન વચ્ચેની મેચમાં વરસાદનું વિઘ્ન નડ્યું